હેલો ફ્રેન્ડ, સ્વાધ્યાય 6.4 પ્રશ્ન નંબર 1 જોઈએ, જે અંતર્ગત તમને ત્રિકોણ ABC એ સમરૂપ છે ત્રિકોણ DEF તથા તેમના ક્ષેત્રફળ. હવે તમને ક્ષેત્રફળ શબ્દ આવે એટલે કે પ્રમેય 6.6 નું વિધાન યાદ આવી જવું પડે કે બે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળોનો ગુણોત્તર અનુરૂપ બાજુઓના ગુણોત્તરના વર્ગ જેટલો થાય છે. તો અહીંયા આગળ તમે ત્રિકોણ ABC સમરૂપ ત્રિકોણ DEF છે તે પરથી લખી શકાય કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ DEF નું ક્ષેત્રફળ બરાબર AB ના છેદમાં DE એનો વર્ગ લખી શકાય, અથવા તો BC ના છેદમાં શું લખી શકાય, EF નો વર્ગ બરાબર AC ના છેદમાં તમે DF નો વર્ગ લખી શકો. પણ આપણે કોની જરૂર છે તો કે EF વાળી બાજુની, એટલે કે BC અને EF વાળો એક જ ગુણોત્તરની જરૂર છે, AB/DE ની જરૂર છે નહીં. બાકીની કિંમત લખીએ કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ એટલે 64, DEF ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે 121, BC આપણે મેળવશું અને EF એટલે 15.4 હોલ રેઝ ટુ સ્ક્વેર. સ્ક્વેર છે એનું તમારે શું લેવું પડે, સ્ક્વેર રૂટ કરવું પડે, એટલે કે 64 નો સ્ક્વેર રૂટ થઈ જાય 8, 121 નો સ્ક્વેર રૂટ થઈ જાય 11. તો BC અપોન શું મળે તો કે 15.4. જે પણ તમારે ડિનોમિનેટર છે છેદ છે એમાંથી 15.4 ક્યાં લાવવો પડે તો કે ન્યુમેરેટર એટલે કે અંશમાં, એટલે કે 8/11 into 15.4 એટલે કે 154/10 લખી શકો ઇક્વલ ટુ BC. તમે છેદ ઉડાડો તો 11 14 એટલે 154 થઈ જાય, 14 8 જા એટલે કે 112/10 ઇક્વલ ટુ BC. 112/10 એટલે કે 1 પોઈન્ટ ને આપણે ટ્રાન્સફર કરીએ તો BC ઇક્વલ ટુ 11.2 સેન્ટીમીટર. BC 11.2. જય હિન્દ, જય ભારત.